અસલામ અલેકુમ બાળકો, ધોરણ 5માં હવે આપણે અસાઇનમેન્ટનું રિવિઝન કરવાનું છે. અસાઇનમેન્ટ પ્રકરણ 8-14 દ્વિતીય સત્ર. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ચોરસમાં લખો. નીચેનામાંથી કયું સાચું નથી? તો 3 સેમી અને 5 મેમી. તો બરાબર છે કે 1 સેમી હોય એના 10 મીમી થાય. 3.5 મીટર 1 મીટરના 100 સેમી એટલે પાછળ એકમ બરાબર છે. એટલે આ બંને સાચા છે. પણ જે 3.5 રૂપિયા છે તો 1 રૂપિયાના 100 પૈસા થાય. બરાબર છે. તો 3 રૂપિયા અને 5 પૈસા નથી પણ 50 પૈસા આવે. એટલે આ વિધાન બરાબર, આ સી જે છે એ ખોટું છે. બરાબર, બાકીનું સાચું છે. હવે જ્યારે તમે 3 દશાંશ કરો છો તો 3 દશાંશને એમાં દશાંશ ચિહ્નમાં કેવી રીતે લખાય? 0.3. બરાબર છે, આ રીતે છે. પછી જે 3/4 છે તો 1 રૂપિયાના 100 પૈસા એટલે 4ને તમારે 100 વડે ગુણવાના. એટલે 100 એ તમે અહીંયા છેદ ઉડાડો તો 25 4 100 25 45 75 તો કેટલા થયા? 75 રૂપિયા. પછી 1 પેન્સિલની કિંમત 3 રૂપિયા, પદ મૂકવાનું કે 1 પેન્સિલની કિંમત 3 રૂપિયા 50 પૈસા. તો 4 પેન્સિલની કિંમત કેટલી? તો જે 350 છે એની નીચે તમે 100 મૂકો. બરાબર, અને 4 આ રીતે તમે છેદ ઉડાડી અને તમે જવાબ કરી શકો છો. પછી 0.5 સેમી બરાબર મીમી કેટલા? તો 1 સેમીના 10 મીમી. તો 5/10 અને પેલા 10 એટલે 10 10 ઉડી જાય. કેટલા આવશે? 5. પછી નવીનની ઊંચાઈ 1 મીટર અને 2.5 સેમી તો એને કેવી રીતે લખાય? જે સીમાં આપેલું છે એ રીતે. 1 ચોરસ બાજુની લંબાઈ, તો ચોરસની 4 4 બાજુની લંબાઈ સરખી જ હોય. 6 6 6 6 એટલે 6 4 24. પરિમિતિ, ચોરસની બધી બાજુ સરખી જ હોય. પછી લંબચોરસમાં શું હોય? કે લંબાઈ અને પહોળાઈ આવું હોય. અહીંયા 12 તમને લંબાઈ આપી છે તો સામે 12 આવે. અહીંયા 6 તો અહીંયા 8 તો અહીંયા 8 એટલે 12 ને 12 24 અને 8 ને 8 16. બેનો સરવાળો કરો 40. પછી એક આકૃતિનું બધી બાજુનું માપ 11. જો આ રીતે છે કે તમને બધી બાજુનું અલગ અલગ માપ આપ્યું હોય તો આપણે અલગ અલગ સરવાળો કરવાનું. 11 7 6 અને 8. 8 ને 7 ને 1 8 8 ને 8 16. 16 ને 6 22. 2 વધી પડી 2 તો કેટલા આવ્યા? 32. બધી બાજુનો સરવાળો પરિમિતિ 32. આલેખપત્રમાં એક ખાનાનું માપ સેમીમાં હોય તો ક્ષેત્રફળમાં 4 લખાય આગળ, કેમ કે ક્ષેત્રફળમાં આગળ 4 લખાય. 4 સેમી. બરાબર છે. પછી એવું કહે છે કે કોઈપણ બંધ ભૌમિતિક આકૃતિ સપાટી પર રોકેલી જગ્યાનું માપ એ આકૃતિ માટે, તો સપાટી એટલે ક્ષેત્રફળ આવે અને બાજુ આવે તો પરિમિતિ આવે. પછી એક બંધ આકૃતિ આલેખપત્રમાં 20 પૂરેપૂરા ખાના રૂપે છે તો ક્ષેત્રફળ બી એનું કેટલું આવશે? 20 ચોરસ છે. પછી કોઈપણ એક બંધ આકૃતિ આલેખપત્રમાં 18 પૂરા, જો 18 પૂરા છે અને 12 અડધા છે. અડધા હોય ને એને આપણે 2 વડે ભાગીએ છીએ એટલે કેટલા થઈ જાય? 18 ને 18, 2 અડધા હોય તો 1 આખું ગણાય. બરાબર, એટલે 12 ને 18 6 થઈ જાય એટલે કેટલા થશે? 18 ને 6 24. પછી કોઈપણ આ બંધ ભૌમિતિક આકૃતિની બધી બાજુ, બાજુ એટલે પરિમિતિ. બરાબર, એ આપણે ખાસ સમજવાનું છે. પછી 675માં 75 સાબુ મળે તો 1 સાબુની કિંમત કેટલી? એટલે 675 તમારે શું કરવાનું? ભાગ્યા 15. પછી એ રીતે કરશો તો તમને જવાબ મળી જશે. પછી 680ને બી તમે 13 વડે ભાગશો એટલે તમને 4 શેષ મળશે. તો હવે આપણે આગળ જોવાનું છે આ રીતે કે 2091/17. તો 2091/17 તમારે 17 કરવાનું તો તમારે જે જવાબ આવે શું આવશે? તો કે 123. પછી 805/25 કરવાના છે એનો જવાબ આવશે 20,125. પછી 3 રકમનો ગુણાકાર છે 153/236 એ બી કરવાનું છે. પછી અહીંયા જુઓ તમને શું કહે છે, ધારો કે દાખલા નંબર 6 છે. આ તમને શોધવાનું ખબર ના પડે તો તમારે શું કરવાનું? 104,780 845 વડે ભાગી કાઢવાના એટલે આપોઆપ તમને જવાબ મળી જાય મિસિંગ. પછી 2456/15 વડે ગુણવાના. પછી 1 પુસ્તકની કિંમત 125 હોય તો 25 પુસ્તકોની કેટલી? તો આ રીતે પદ મૂકી શકીએ કે 1 પુસ્તકની કિંમત 125 તો 25 પુસ્તકોની 25×125 કેટલા આવશે? 3,125. તો આ રીતે આપણે ગુણાકાર કરવાનો છે. પ્રકરણ 14.
25 ગુણ્યા 15 ગુણ્યા 10 સેમી માપના લંબઘનના ખૂખામાં 5 સેમી બાજુવાળા કેટલા સંબંધ સમાવી શકાય? તો આમાં તમારે શું કરવાનું છે કે લંબઘનનું ગણફળ ભાગ્યા સમઘનનું ગણફળ, એ 25 ગુણ્યા 15 ગુણ્યા 10 છેદમાં સમઘનની બધી બાજુઓ સરખી હોય એટલે 5 5 5 છેદ ઉડાડ, પાએ પાએ 25, 5 તારી 15, 5 દૂ 10, તો 5 તારી 15 દૂ 30 આવી ગયો તમારો જવાબ 30. પછી 9800 ઘન સેમી બરાબર કેટલા લીટર? બરાબર, તો કે 9.8. પછી એક લંબઘનનું ગણફળ 12 ઘન સેમી છે, તો આ લંબઘનની બધી આ લંબઘનની બાજુઓ કરતાં બે ગણા માપની બાજુવાળા લંબઘનનું ગણફળ ખાલી જગ્યા ઘન સેમી થાય. તો લંબઘનનું જે ગણફળ છે કેટલું છે? 12 છે, અને એ લંબઘનની જે બાજુઓ છે એટલે કે 24, બે ગણા કરતાં બધી બાજુઓવાળા લંબઘનનું ગણ તો 24 થાય ડબલ, અને 24 4 96 આવી ગયા 96. બે ઘન મીટર બરાબર કેટલા? તા કે 2000 લીટર. પછી લંબઘનનું સૂત્રફળ કયું આવશે? લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, કેમ કે લંબઘનના ગણફળમાં લંબાઈ પહોળાઈ અને ઊંચાઈ બધું જ આવે છે. બરાબર છે. હવે આપણે જોડકા જોડવાના આવશે. જુઓ બરાબર છે, હવે જો આમાં ચિત્ર તમારે ઉલટું આપ્યું છે, અસાઇનમેન્ટ ઉલટું થઈ ગયું છે. તો આમાં તમારે સરખે સરખી બાજુ જોડવાની છે. ધારો કે પેન્સિલ, તો પેન્સિલવાળો ભાગ અહીંયા કઈ છે? બરાબર છે. પછી શું છે બીજું? એક ટોપી જેવું શંકુ આકાર છે, તો એના જેવું કઈ છે? અહીંયા છે. પછી ત્રીજામાં શું છે? ચોરસની બધી બાજુથી આ રીતે છે, તો શું કરશો? તો કે આના જેવું કઈ છે? બોલો જોઈ. બરાબર, ચોરસ અને એની બાજુ બધી સિક્વન, અને આ છે નળાકાર. તો આ રીતે તમારે જોડકા જોડવાના છે. હવે આગળ અહીંયા પણ તમારે જોડકા જોડવાના છે. જુઓ આ બધા જે જોડકા જોડવાના છે એમાં સરખી સરખી બાજુઓ જોડવાની છે. ધારો કે આ જે છે ચોરસ, પહેલું કઈ ગયું? અહીંયા છે આ, આ જે છે ને આ ચોરસ એ પહેલું છે. તો પછી પહેલાનું ડી તમારે જો પહેલામાં ડી આવશે, પછી બીજું છે ને બીજું એમાં બીજામાં તમારે એ આવશે, પછી ત્રીજામાં ઈ આવશે, ચોથામાં સી આવશે, અને પાંચમામાં ડી આવશે. તો આ રીતે તમારે જોડવાનું છે. હવે આગળ બરાબર છે, હવે જુઓ આ છે નીચે આપેલી ખુલ્લી જાળીને એમના ઘન ખોખા સાથે જોડો. ધારો કે પહેલાં જેવું ક્યાં છે? તો કે પહેલાંને એ સાથે જોડજો, પછી બીજા જે બીજું છે આ ચિત્ર એને સી સાથે જોડજો, પછી જે ત્રીજું છે ને એને એફ સાથે જોડજો, ચોથાને બી સાથે જોડજો, પાંચમાને ઈ સાથે જોડજો, અને જે છઠ્ઠું છે આ એના જેવું કયું છે? ટકે ડી. તો આ રીતે તમારે જોડકા જોડવાના છે. હવે અહીંયા પણ એવું જ છે કે જાળી અથવા નેટ તેના આધારે જોડો. ચાલો પહેલાં જેવું કઈ છે? ટકે સી. પહેલાં જેવું સી, પછી બીજા જેવું ડી, પછી ત્રીજા જેવું એ, પછી ચોથું છે એના જેવું છે ઈ, પછી પાંચમું પાંચમાના જેવું એફ, અને છઠ્ઠું તો કે છઠ્ઠાના જેવું બી છે. તો આ રીતે તમારે જોડકા જોડવાના છે. હજુ પણ આપણે આગળ છે, જુઓ આ રીતે પ્રશ્ન
એમ અચ્છા ચાલો તો પહેલાં જેવું કઈ છે તો કે પહેલાં ને ઈ સાથે જોડવાનું છે આ રહ્યું પછી બીજાનું બીજું કઈ છે તો કે એફ સાથે જોડવાનું છે પછી ત્રીજાને તો કે જી સાથે જોડવાનું છે ત્રીજું કઈ છે આ રહ્યું તો એને તમારે જી સાથે જોડવાનું છે ચોથું છે એને બી સાથે જોડો પછી પાંચમાને એ સાથે જોડો પછી છઠ્ઠું છે એને ડી સાથે જોડો કોની સાથે ડી સાથે અને જે સાતમું છે એને સી સાથે જોડવાનું છે ક્યાં જોડવાનું છે સી સાથે હવે પહેલો પ્રશ્ન આપણે પતી ગયો અસાઇનમેન્ટનો બીજો પ્રશ્ન આવ્યા છે પ્રશ્ન બે અ નકશાના આધારે પ્રશ્નના જવાબ આપો હવે એક ચિત્ર આપ્યું છે એમાં શાળા વચ્ચો મત તમને જે આપ્યો છે ને એ બગીચો છે પછી એની દિશાઓ આપી છે નોર્થ એટલે ઉત્તર સાઉથ એટલે દક્ષિણ ઈસ્ટ એટલે પૂર્વ અને વેસ્ટ એટલે પશ્ચિમ અને અંદર માપ આપ્યું છે તો એના પરથી પ્રશ્નના જવાબ આપવાના છે શાળા બગીચાની કઈ દિશામાં છે જુઓ આ બગીચો છે અને બગીચાથી શાળા કઈ દિશા આવે ઉત્તર કઈ દિશા આવશે હા તો બગીચા અને શાળા વચ્ચેનું અંતર ચાલો તો બગીચા અને શાળા વચ્ચે તો જુઓ અહીંયા તમને પ્રમાણમાં કીધેલું છે કે એક સેમી બરાબર 4 કિલોમીટર લેવું તો આ એક અને આ બે 3 છે અને 3 સેમી એટલે 3 ને 4 વડે ગુણી જાઓ તો કેટલા આવશે 12 જો પ્રમાણમાં ભાઈ તમને કીધેલું છે 1 સેમી બરાબર 4 કિલોમીટર તો બગીચા અને શાળા વચ્ચેનું અંતર 3 કિલોમીટર હોય તો 3 × 4 3 × 4 = 12 દરિયા કિનારા અને રેલવે સ્ટેશન વચ્ચેનું અંતર તમારે 9 કિલોમીટર થતું હશે જુઓ દરિયા કિનારો અને જે રેલવે સ્ટેશન છે આ તમારે દરિયા કિનારો છે રેલવે સ્ટેશન તમારે એમથી એમ જવાનું છે તો 9 છે અને પ્રમાણ માપ 4 કિલોમીટર 9 × 4 = 36 બરાબર બગીચાની સૌથી નજીક શું છે શોપિંગ મોલ કે માર્કેટ કાકે શોપિંગ મોલ એ તો તમને દેખીતું સમજણ પડશે જ અહીંયા જુઓ શોપિંગ મોલ કે માર્કેટ હવે આપણે આવીશું એની આગળનો બીજો પ્રશ્ન અહીંયા એવું કહે છે કે જો નકશામાં 1 સેન્ટીમીટર બરાબર 10 કિલોમીટર જમીન પર અંતર હોય તો તેનું આધારે પ્રશ્નના જવાબ પાલનપુરથી ઊંઝા 5 ઊંઝાથી મહેસાણા 2 મહેસાણાથી નંદાસણ 2.5 નંદાસણથી કલોલ 2 કલોલથી અડાલજ 1.5 અડાલજથી સુભાષ બ્રિજ 1 અને સુભાષ બ્રિજથી અમદાવાદ 1 સેમી છે તો આ રીતે આપણે પછી દાખલા ગણવાના કે નંદાસણથી સુભાષ બ્રિજ વચ્ચેનું અંતર અહીંયા 1 સેન્ટીમીટર બરાબર 10 કિલોમીટર છે તો જ્યારે તમે નંદાસણથી સુભાષ બ્રિજ તો નંદાસણથી કલોલ 2 પછી અડાલજ 1.3.5 અને અડાલજથી સુભાષ બ્રિજ 1 એટલે 4.5 તો જ્યારે તમે 4.5 છે એમાંથી દશાંશ ચિહ્ન કાઢી નાખો તો 45ના છેદમાં હશે અને અહીંયા 1 સેન્ટીમીટર બરાબર 10 કિલોમીટર ગણ એટલે 10 10 ઉડી ગયા તો તમારા કેટલા આવશે 45 કિલોમીટર પછી પાલનપુરથી કલોલ એ તમારે 11.5 આવતું હશે પછી એમાં દશાંશ ચિહ્ન કાઢી નાખશો તો 115 થઈ જશે કયું અંતર વધારે છે નંદાસણથી ઊંઝા કે કલોલથી અમદાવાદ એ તમે ગણીને કરી શકો છો તો કે વધારે અંતર નંદાસણથી ઊંઝા છે કયું અંતર ઓછું છે કલોલથી મહેસાણા કે નંદાસણથી અડાલજ તો કે નંદાસણથી અડાલજ એ બી તમે આ ચાર્ટના આધારે અહીંયા જોઈને જ તમારે જવાબ આપવાના છે તમારે આ બધું તમે જુઓ એટલે તમને ખબર પડશે બરાબર છે હવે 3 અહીંયા તમને 2 આપ્યા છે કે નીચે શાળાની ઉપરથી જોતા કેવી દેખાશે તેનો નકશો 1 અને શાળાના દરેક વર્ગખંડ ઉપરથી જોતા કેવું દેખાશે તેનો નકશો 2 આપેલ છે તો તેના ઉપરથી પ્રશ્ન જવાબ આ પહેલો છે અને આ બીજો છે નકશો 1 અને આ નકશો 2 તો તમારે જોવાનું કે તમારે પ્રશ્નમાં શું પૂછ્યું છે તો આજના માટે આટલું જ અલ્લાહ હાફિઝ બાળકો